દિવાળીના તહેવાર શરૂ થઈ ગયા છે અને આવતીકાલે કાળી ચૌદશ છે અને કાળી ચૌદશના દિવસે 4 રસ્તે પૂજા કરવા માટે દરેક ઘરમાં પરંપરાગત રીતે વડા બનાવવામાં આવે છે। તો કિચન સિરીઝમાં હું શીતલ અને આજે આપણે કાળી ચૌદશની પૂજામાં ઉપયોગમાં લઈ શકીએ તેવા 2 પ્રકારના વડા બનાવીએ। પહેલા જે આપણે વડા બનાવશું ને તે વડાનો ઉપયોગ કાળી ચૌદશની પૂજામાં થાય છે। આ વડા માટે મેં અહીં 1 કપ ઘઉંનો લોટ લીધો છે। રોટલી બનાવવા માટે જે ઘઉંનો લોટ વાપરીએ છીએ તે જ લોટ લેવાનો છે। તેની સાથે અડધો કપ ચણાનો લોટ અને અડધો કપ અડદની દાળનો લોટ લઈશું। અહીં ચણાનો અને અડદની દાળનો લોટ છે ને તે કરકરા લેવાના છે। તેની સાથે 1 ગ્લાસ છાશ લઈશું। બનાવવાનું શરૂ કરીએ, જેના માટે એક મોટા પોળા બાઉલમાં ઘઉંનો લોટ ઉમેરશું। સાથે તેમાં ચણાનો લોટ પણ ઉમેરવાનો છે અને તેની સાથે અડદનો લોટ પણ ઉમેરી દઈશું। હવે આ લોટમાં ખાટી છાશ પણ ઉમેરી દેવાની છે। ત્યાર પછી છાશને હાથ વડે લોટમાં મિક્સ કરવાની છે। છાશ ઉમેરતા મિક્સ કરતા છાશ છે તે લોટમાં મિક્સ તો થઈ જાય છે, પણ આ મિશ્રણ કઠણ થયું છે અને આ મિશ્રણમાંથી તો હજી આપણે વડા બનાવવાના છે। માટે હવે 1 ગ્લાસ પાણી લઈ અને ધીરે ધીરે વડામાં પાડી શકાય તેવી કન્સિસ્ટન્સી આવે ને તેટલું પાણી ઉમેરતા જઈશું અને હાથ વડે જ મિક્સ કરતા જઈશું। અહીં હવે ટોટલ મેં 1 ગ્લાસ પાણી ઉમેરી દીધું છે, જેથી વડા પાડી શકાય ને તેવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે। પણ હજી આ મિશ્રણમાંથી આપણે વડા નથી પાડવાના, પણ આ મિશ્રણને આથો આપવાનો છે। માટે હવે બાઉલને ઢાંકણ ઢાંકી અને 8 થી 10 કલાક માટે આથો આપવા રાખી દઈશું। અહીં હવે 10 કલાક જેવો સમય થઈ ગયો છે। આથો આપવા રાખેલ વડાના બાઉલનું ઢાંકણ ખોલી અને ચેક કરશું। અહીં વડાના મિશ્રણનો એકદમ સરસ આથો આવી અને મિશ્રણમાં બબલ્સ પણ થઈ ગયા છે અને મિશ્રણ થોડું ફ્લફી પણ થયું હોય તેવું લાગે છે। તો હવે આ વડાના મિશ્રણમાં મસાલો કરશું, જેના માટે 2 ટેબલસ્પૂન જેટલી આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ ઉમેરશું। તેની સાથે સમારેલી કોથમીર પણ ઉમેરવાની છે। હવે તેની સાથે 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરવાનો છે। સાથે 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું અને 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું। અડધી ટીસ્પૂન મીઠું પણ ઉમેરી દઈશું અને છેલ્લે 2 ટીસ્પૂન તેલ ઉમેરી દેવાનું છે। બધું ઉમેરાઈ ગયું છે તો હવે ચમચી વડે મસાલા વડાના મિશ્રણમાં એક સરખી રીતે વ્યવસ્થિત મિક્સ કરી દેવાના છે, જેથી બધા મસાલા મિક્સ થઈ અને વડાનું એકદમ ટેસ્ટી મિશ્રણ બને। મસાલા જેમ જેમ મિક્સ કરતા જઈશું ને તેમ તેમ આથો આવેલા મિશ્રણમાં બેકિંગ સોડા ઉમેરેલો હોવાથી મિશ્રણ વધારે ફ્લફી અને સોફ્ટ થતું જશે। અહીં હવે મસાલા મિક્સ થઈ વડાનું મિશ્રણ એકદમ સરસ બની ગયું છે। તો ગેસની લો ફ્લેમ પર મેં તેલ ગરમ કરવા રાખ્યું હતું। અહીં હવે તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે। તો હવે તેલની ફ્લેમ લોમાંથી મીડિયમ કરી અને વડાના મિશ્રણમાંથી હાથ વડે મિશ્રણ લઈ આ રીતે તેલમાં એક પછી એક વડા પાડતા જવાના છે। અડદના લોટના કારણે આ વડા એકદમ ફ્લફી બને છે અને વડા તેલમાં ઉમેરતા જશું તેમ તેમ તળાઈ અને તે ઉપર પણ આવતા જશે અને સાઈઝમાં પણ થોડા ફૂલી અને મોટા થશે। જુઓ, અહીં આટલા વડા પાડ્યા ને ત્યાં પહેલા પાડેલા વડા તળાઈ અને ઉપર આવી ગયા છે। હવે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખતા આ વડાને 1 મિનિટ સુધી તળાવવા દઈશું। એક બાજુ વડાને તળાવતા 1 મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો હવે ધીરે ધીરે વડાની સાઈડ ચેન્જ કરશું। એકદમ ફ્લફી બનતા આ વડા સ્વાદમાં પણ એટલા સરસ હોય છે કે ફક્ત કાળી ચૌદશના દિવસે નહીં પરંતુ રેગ્યુલર દિવસમાં પણ બનાવીએ ને તો પણ ખાવાની મજા આવી જાય છે। વળી આ ગરમા ગરમ વડા તો બધાને ભાવે જ, પણ આ વડા તો ઠંડા થઈ ગયા પછી એટલા સ્વાદે મસ્ત લાગે ને કે ઠંડા વડા ખાવાની પણ મજા આવી જાય। વડા તળાવવાને 2 થી 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને ગોલ્ડન બ્રાઉન કલર સાથે વડા અંદર સુધી તળાઈ અને ફ્લફી થઈ અને એકદમ સરસ તળાઈ ગયા છે। તો હવે આ વડાને તેલમાંથી નિતારી અને બહાર એક ડીશમાં કાઢી લેવાના છે। ધીમે ધીમે કરી બધા વડા બનાવતા એકદમ સ્વાદિષ્ટ વડા તૈયાર થઈ ગયા છે અને આ વડા આજે મેં લીલી અને લાલ ચટણી સાથે પીરસ્યા છે। કાળી ચૌદશની પૂજા માટે આ વડા બની અને હવે તૈયાર થઈ ગયા છે। તો હવે આપણે કાળી ચૌદશના દિવસે બનતા બીજા ક્રિસ્પી વડા પણ બનાવી લઈએ। બીજા પ્રકારના ક્રિસ્પી વડા બનાવવા માટે અડધો કપ બાજરાનો લોટ લઈશું। સાથે અડધો કપ જુવારનો લોટ લેવાનો છે। તેની સાથે 1/4 કપ ચણાનો કરકરો લોટ અને 1/4 કપ અડદનો કરકરો લોટ લેવાનો છે। જો શક્ય હોય ને તો આ બધા લોટ સાથે 1/4 કપ ચોળાનો લોટ પણ ઉમેરી શકાય છે। મને આજે માર્કેટમાં ચોળાનો લોટ ના મળ્યો તેથી મેં નથી ઉમેર્યો।
હવે 1/4 કપ ખાટું દહીં પણ લઈશું. સાથે 2 લીલા મરચાંને એકદમ નાના ટુકડામાં સમારી અને લેવાના છે. તેની સાથે અડધો ટેબલ સ્પૂન આદુની પેસ્ટ લઈશું. અહીં સાથે પોણો કપ લીલી મેથીને સમારી અને પાણીથી ધોઈ ચોખ્ખી કરી અને લીધી છે. હવે ક્રિસ્પી વડા બનાવવા માટે એક પોળા વાસણમાં બાજરાનો લોટ ઉમેરશું. સાથે જુવારનો લોટ પણ ઉમેરશું. તેની સાથે ચણાનો કરકરો લોટ ઉમેરી દેવાનો છે અને અડદનો લોટ પણ ઉમેરી દઈશું. બધા લોટ ઉમેરાઈ જાય ને એટલે હવે લીલા મરચાંના ટુકડા ઉમેરશું. સાથે આદુની પેસ્ટ પણ ઉમેરી દેવાની છે. તેની સાથે સમારેલી લીલી મેથીની ભાજી પણ ઉમેરી દઈશું. ભાજી ઉમેરાઈ જાય ને એટલે તેમાં અડધી ટીસ્પૂન અજમો ઉમેરવાનો છે. તેની સાથે અડધી ટીસ્પૂન તલ ઉમેરશું. હવે આ લોટમાં મસાલો કરવાનો છે. તેના માટે 1 ટીસ્પૂન મીઠું ઉમેરશું. સાથે 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. હવે તેની સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. સાથે 3/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર પણ ઉમેરી દઈશું. અને હવે છેલ્લે 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી દેવાની છે. બધું ઉમેરાઈ જાય ને એટલે હવે હાથ વડે એકદમ સરસ મિક્સ કરવાનું છે, જેથી મસાલા, મેથી અને લોટ બધું એકબીજામાં સરસ મિક્સ થઈ જાય. તેની સાથે હવે 2 અડધી ટેબલ સ્પૂન એટલે કે ટોટલ 1 ટેબલ સ્પૂન તેલ પણ ઉમેરી દેવાનું છે. બધું ઉમેરાઈ જાય ને એટલે છેલ્લે દહીં પણ ઉમેરી દઈશું. દહીં ઉમેર્યા પછી ફરી બધું હાથ વડે મિક્સ કરતા જઈ અને વડાનો લોટ બાંધવાનો છે. અહીં મેં આજે આ ક્રિસ્પી વડા બનાવવા માટે 4 લોટ મિક્સ કર્યા છે. પણ માર્કેટમાં અત્યારે આ બધા લોટનું મિક્સ એટલે કે જેને કાળા વડાનો લોટ કહે ને તે ઇઝીલી મળી જાય છે. અહીં હવે દહીં લોટમાં મિક્સ થઈ જાય ને એટલે મેં અહીં અડધો કપ પાણી લીધું છે. તો જોઈતું પૂરતું પાણી મિશ્રણમાં ઉમેરતા જઈશું અને કઠણ લોટ બાંધી અને તૈયાર કરી લેવાનો છે. ધીમે ધીમે મિક્સ કરતા હવે આ જ રીતે કઠણ લોટ પણ બંધાઈ અને તૈયાર થઈ જાય છે. તો હવે આ લોટને થોડો એવો મસળી લઈશું. થેપલાના લોટ જેવો વડાનો આ લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. તો હવે હાથમાં થોડું એવું તેલ લગાવી લેવાનું છે અને હાથમાં તેલ લગાવાઈ જાય ને એટલે તૈયાર કરેલા વડાના લોટમાંથી નાના લુવા જેટલો લોટ હાથમાં લઈ અને આ રીતે 2 હાથ વડે પ્રેસ કરતા જઈ અને એક લુવો બનાવી અને તૈયાર કરી લેવાનો છે. લુવાને થોડો એવો પ્રેસ કરી લઈશું અને હવે આ જ રીતે હાથથી પ્રેસ કરતા જઈ એક પછી એક બધા લુવા લોટમાંથી તૈયાર કરી અને વડા બનાવી લેવાના છે. અહીં બધા જ વડા બની અને હવે તૈયાર થઈ ગયા છે. હવે થોડા સફેદ તલ લેવાના છે. તૈયાર થયેલા વડામાંથી એક વડાને લઈ એક સાઈડ આ રીતે તલ ચીપકાવી દેવાના છે અને હવે હાથ વડે પ્રેસ કરી એકદમ વ્યવસ્થિત તલ ચીપકાવી દઈશું, જેથી તલ છે એ તળવા સમયે ઓછા ઉખડે. એક પછી એક બધા વડાને આ રીતે તલમાં લગાડી અને થોડા હાથ વડે પ્રેસ કરતા જઈ અને તૈયાર કરી લઈશું. અહીં હવે એક સાઈડ ગેસની લો ફ્લેમ પર તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે ગેસની લો ફ્લેમ રાખતા તૈયાર કરેલા વડામાંથી કઢાઈમાં સમાય તેટલા વડા તેલમાં ઉમેરી દેવાના છે. આ વડા લોટના બનેલા હોવાથી અને ગેસની ફ્લેમ લો રાખી હોવાથી તળાઈ અને તુરંત ઉપર આવતા નથી. અને વળી આ વડા થોડા થીક હોવાથી તળવામાં પણ થોડો એવો સમય લાગે છે. અંદાજે 2 થી 3 મિનિટ એક બાજુ વડા તળાયા પછી હવે તેની સાઈડ ચેન્જ કરી લેવાની છે અને ત્યાર પછી બીજી બાજુ પણ તળવા માટે રાખીશું. વડા તળાયા ને પછી મને થોડા એવા થીક લાગ્યા માટે જે તળિયા વગરના વડાના લુવા બનાવી અને તૈયાર હતા ને તે લુવાને હાથમાં લઈ અને હથેળી વડે વધુ થોડા પ્રેસ કરી અને ફ્લેટ કરી લીધા છે, જેથી લુવા થોડા જલ્દી તળાય અને વધારે ક્રિસ્પી કડક બને. અહીં તળવા ઉમેરેલા વડા ગોલ્ડન બ્રાઉન કલરના એકદમ સરસ ક્રિસ્પી તળાઈ ગયા છે. તો હવે આ વડાને તેલમાંથી બહાર કાઢી લેવાના છે. જુઓ, ડીશમાં ઉમેરાતા એકદમ ક્રિસ્પી સાઉન્ડ સાથે આ વડા બની અને તૈયાર થઈ ગયા છે. હવે બીજા થોડા ફ્લેટ કરેલા વડા પણ તળવા માટે તેલમાં ઉમેરી દઈશું અને તેને પણ ગોલ્ડન બ્રાઉન કલર સાથે ક્રિસ્પી તળી લેવાના છે. આ ક્રિસ્પી અને સ્વાદિષ્ટ વડા ગરમની સાથે ઠંડા પણ ખાવાની બહુ જ મજા આવે છે અને વળી તળાયા પછી 2 દિવસ સુધી આ વડા સારા પણ રહે છે. અહીં આજે આ વડા મેં લીલી ચટણી અને સોસ સાથે પીરસ્યા છે. તો ફ્રેન્ડ્સ, કાળી ચૌદસની પૂજા માટે ગુજરાતી ઘરે ઘરમાં બનતા વડામાંથી મુખ્ય 2 પ્રકારના વડાની રેસીપી આજે મેં તમને બતાવી. આ બંને વડા ક્રિસ્પી અને સોફ્ટ સાથે ખૂબ જ સ્વાદિષ્ટ પણ એટલા જ હોય છે. તો ફ્રેન્ડ્સ, કાળી ચૌદસના દિવસે તમારા ઘરની રીત પ્રમાણે આ 2માંથી જે પણ વડા બનતા હોય ને તે જરૂરથી બનાવજો અને પછી વડા કેવા બન્યા ને તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા, જેથી અમારી ચેનલ પર મુકાતી દરેક રેસીપીના અપડેટ્સ આપને તુરંત મળે. આવતીકાલે મળશું દિવાળી માટે બનાવાતી એક ખાસ મીઠાઈની રેસીપી સાથે. તો આ રેસીપી જોવાનું બિલકુલ ના ચૂકશો. ત્યાં સુધી આવજો.